આજે પ્રભાસ પાટણ દેવભૂમિ પાવન ધરતી વાળીને આજે પ્રભાસ પાટણ સોમનાથ પાટણ બરાબર દાદા સોમનાથ મહાદેવની જગ્યાની મારી પર બેઠા છે યાદ અને આજ આવી પાવન ભૂમિની મારી પર એક મારો કાળીબેનનો વિહામો મારી કાળીબેનના કુકવાની દેવી મારી માં શાળ અય મારી શાળ છોકરી છોકરી માં લાલભાઈ ફૂલભાઈ અમરભાઈ કહેરભાઈ આહ બાપ જગતમાં આ દેવી જ્યારે જ્યારે માથે વિપત આવે જ્યારે જ્યારે માથે વેળા આવે ત્યારે દોયલા સમયની મારી મારી કાળીબેનનો વાલો વિહામો મારી ઉદયના ગાભાની દેવી મારી શાળ સાંભળે હો કેમ કે બાપ જગતમાં કીધું છે કે અમુક એવો વાલો વિહામો હોય કે જ્યાં જાતા અમુક એવો વાલો વિહામો હોય જ્યાં વાલા વિહામે જાતા મારી ના જગત આખાનો થાક ઉતરી જાય અને જ્યાં મારી હુજુરના જાપાની દેવી સની મારી કાળીબેનનો વાલો વિહામો છે મારી નાજ કદાચ જગત આખાનો થાક હોય જગતમાં ક્યાંય થાક ન ઉતરે પણ મારી સાત પાસે આવી ઉભા રહેવી મારી કાળીબેનના બસલા જ્યારે થાક ઉતરી જાય મારી નાજ મારી કાળીબેનના કુકવાની દેવી મારી કાળીબેનનો વાલો વિહામો મારી ઉદયના જાપાની દેવી મારી વટકી વાળી મારી શાળ કહેવાય મારી નાજ જદી
રસોઈના સમયની માતા વહમી વેળાની માતા દુઃખના સમયે આવડ્યા પાટણની જગ્યાની માતા એકના સમયે बड़ा बाप यदि कोई भी नाचे रोई रोई उसका आहुड़ा पड़े जगती माता नमुरा दिहापो नाची नाची राजा विष्णु कपनी देवी का सपोरो भालो तो मरे है आई मां आई भगवती मरी राजा विष्णु कपनी देवी सोचे हो जगती माता माया न लो पिता काठे बड़ा बाप पुतली वस्ती है कपड़ो मानो तो वस्ती है कपड़ो मानो तो राजा नहीं चली बोले तू माया में बैठे हो चली आहेर नदी ना काठे मेरी काली वेल नो वालो विहाव मेरी उजरना बाता नहीं देवी ये खबर बोली पड़ी थी कि मेरी नाच का पहुराम अभी सुजामा मन राजा विष्णु देवी ने मन 12 महीना नो समय थाय અને 12 મહિને મને જગ્યાની માતા ફૂલને પાંખડી દઈ हाथ कीधु मातो नमाई माई नाचा पहुला मन बे हाथ कीधु माथू फूलने पाखने गई मेरी जगह मजा आई અને મને રાજા વિષ્ણુ દેવીને મને ટકોરો મારે અને હેરો નદીના કાંઠે હું રાજા વિષ્ણુ દેવી तो भमरियो रसोड़ो उतारी अब तो मेरी नाच का समानी माता खोज पड़वा दऊं ने
तो मैंने राजा विजय कमनी देवी मैंने शान का मैंने खोजने लगे भला बाप है भला बाप हासु कुन हासु शवा एक दिन समय मारा बाप पुजारी वस्ती नहीं समझ नहीं मारा बाप रघु ने वस्ती ने हासु शवा मारा बाप फसल ने वस्ती ने हासु शवा शवा अंजलि हमारी शाद में बनता है आज से बड़ा पता रखो चार जना आप पाता अने पाता ने पावन भूमि ने मारा मारा बाहर रखा के भाई बनी नाच दादा सोमनाथ महादेव नो हाथ दीवार मंदिर में जानो दीदी मेरा बाप पूजा है मेरा बाप सुने मेरा बाप दिखाए मेरा बाप खाना है एक दिन सुन मेरा बाप बाहर खाने के तो मेरा बाप हमारी पलपल पाटन की जगह की मत ताली सिवाय मेरी कमरे लेने कोई जैसी हो यदि पाटन की पावन भूमि ने मत हमारा बाप बाहर रखा है एक कमर गोली पानी शेखदार पाटन की जगह की मत 100 बार सोमनाथ महादेव ना मंदिर पर जाना 100 बार मंदिर टूटा અને હાથ દીવાર મંદિર બંધાણું છે કદાચ સોમનાથ મહાદેવનું મંદિર તૂટે પણ મારી નાચનો વાલો વિહામાં હું અહીં બહાર રખા બેઠો છો મારી નાચ એ મહાદેવનું મંદિર તૂટે મહાદેવનું મંદિર ભાંગે પણ ભલામાં जगत की मत तो पाटन की जगह की मत मेरी नाच तो वालो विहामो हूँ बाहर रखा तो भागी जाऊँ ए तो जगह की मत मेरी काली बिंदु गुरु को हाथों में बाहर रखा तो कोई लागे मेरा बाप पुजारी देवी मेरी पावनी देवी मेरी माँ पर छोड़िया मेरी माँ बमाई मेरी माँ भानवती दादा हनुमान के सोचिए माँ आज जगह की मन पे एक दिन समय बुला मेरा बाप बुला जी रोका जी मेरा बाप भीमा जी
મારા બાપ સાગરસિંહના ધરાની જેવી મારી પાવાની જેવી એ મારા બાપ જીવા દામાની જેવી માં ધનાજી કૃષ્ણ બધી જાણતી જેવી મારી વચલી વાળી ચાર વચલી બોલતો પાવો રસાવો અને બોલતા પાવે હવા બધી નાગરી બધી અને મારા બાપ ભૂંગાની જેવી ના સમય આપે આવી કે મારી વસ્તી કે મારી હામો વિશ્વાસ રાખો મારી હામો ભાવ રાખો અને એટલીના સમય પાછળની જગ્યાની માટે મારા પુત્રની વસ્તી નો આવડી છે મારા ગંગુની વસ્તી મારા કરસનની વસ્તી નો આવડી છે પણ મને પાવાની દેવીને મારા બોલતા પાવે આવી મને ટપોરો મારે એક દિના સમય મારા પાટણના 12 દખા વધીતા અને હેલર નદીના કાંઠે બેસી સાર વધીતા જો પાટણની બજારની માટે હું પાવાની દેવી જો હવા વેચીને આગળ બની અને મારી વસ્તીને તો આપે દર્શન દેવા ન આવું ને તો મને પાવાની જેવીને મને દાદા શિવા દામાની જેવીને મને ખોટું લાગે મારી નાચ આજે હેર નદીના કાંઠે મારી રાધા વેલકમની દેવી માં લાલભાઈ ફૂલભાઈ અમરભાઈ કહેરભાઈ સાહેબ જગતની મારી પાસે દેવી છે આ એક દુઃખનો ભાગ્યો છે મામા કેમ કે જગતમાં સુખ હોય ને સુખની મલબા જગત આખું આવી જાય પણ જયારે દુઃખ હોય ને ત્યારે જગતની મલબા દેવી સાંભળે કે મારા દુઃખનો હાસો ભાગીદાર તો તું છો બધી ચાલી સિવાય દુઃખની મલબા ભાગ કોણ પાડે અને ખરેખર આયા હમણાં મામા વાત કરતા ભાઈ 250 વર્ષ પહેલા એકના સમય મારી નાચનો વાલો વિહામો બની આવે મારી વચલી પાવી બેઠી છે કેમ કે જગતમાં જયારે દુઃખ પડ્યું ને મારી કાળીગંજ માથે તેથી મારી વડલી વાળીને ટપોરો મારું તો મારી વડલી વાળી જોજો બરાબર જગતની મારી પાસે તાલી સિવાય અમારું કોઈ નથી તાલી સિવાય મારી કાળીગંજ નું કોઈ નથી મહા એ ભગવતી જગતમાં કહેશો કે જેને જેનો આધાર જેને જેનો આશયો પણ મારી ઉંદીરના ગાપાની દેવી અમારે તો તારો આશયો તારો આધાર તારી સિવાય જગતની મારી પાસે જીવાય નહીં હમણાં 5 વર્ષ પહેલા ખાલી કોરોના જેવો કાળ
અમે મામા વાત કરતા ભાઈ આપણી કાળીબેન નાચની માલપા અમારી કાળીબેન નાચ માથે આનો મોટો હાથ છે કેમ કે જગતની માલપા માણસોને દફનાવવા માટે જગ્યા નથી મળતી હા અને મારી ઉંચના જાપાની દેવી શાળ અમારી કાળીબેનનો વાળ વાકો નથી થવા દીધો આ મારી ઉંચના જાપાની દેવી શાળ છે મારા હા બા એવો એટલે આ તો કાંઈ નથી પણ આજથી 250 વર્ષ પહેલા હમણાં 5 વર્ષ પહેલા ખાલી કોરોના હતો અને આજથી 250 વર્ષ પહેલા જે કળકળીઓ કાળ મારી નાખ્યો એક ઘરની મારી પાસે એક બાપ અને એક દીકરો હોય ને દીકરાને દફનાવી અને ઘરે પોગંતા મારા બાપ સુપલાની મારી પાસે હજી કલાક 2 કલાક તંત્રનો બાપ બરણ પછાડ્યો હોઈ ગયો હોય આવો સમય અને એવા સમયની મારી પાસે દાદા વાત કરતા હતા મારા બાપ એવા સમયની મારી મારી શાળનો બેહણો બેહાડ્યું અને એને કીધું હતું કે મારી હુજુરના લાભાની દેવી શાળ જોજે જગત માયા મેલે પણ તું માયા મેલતી રહી માં તારી સિવાય અમારો દુઃખનો ભાગ્યો કોણ મને તારી સિવાય અમને દુઃખની મારી પાસે ઉગાડે કોણ મારી રાજા બેદરકમની દેવી મારી શાળ બોલી હતી મારા વિહામાં મારી કાળીબેન નાચ મને લાલભાઈ ફૂલભાઈ અમરભાઈ કહેરભાઈ ખરેખર મામા આપણે રાજકોટ જોવી આ પોરબંદર આમ દેશ વિદેશની મારી પાસે આવી આપણે વરસની મારી પાસે એક જ વાર શાળ બોલીને આપણે ફૂલેરું આપી છે અને હેરણ નદીના કાંઠે બધી નાચના પહોળા જેટલા છે ને આ પાટણની બજારની માલપા સોમનાથની બજારની માલપા બધી નાચ જશે ને આ હેરણ નદીના કાંઠે 12 મહિનાની માલપા 2 વાર મારી શાળને ફૂલેલું આપવું પડે છે કેમ કે મારી શાળની બોલી છે મારા બાપ કે કદાચ મારી કાળીબેનના પહોળા મેલું મહાન્યું હોય અને મેલા મહાનની માલપા જઈ એ મહાનના ખાટલા માથે જઈ અને કદાચ મારી કાળીબેનના પહોળા કદાચ મહાનના ખાટલાની માલપા પડ્યો લાડવો ખાઈ જાય અને કદાચ મારી કાળીબેનના પહોળાને આ ધોળો નખશે ધોળા નખની માલપા જો કાળો ડાઘ પડવા દોતો તો મને ઉધીના ઝાપાની દેવી મને શાળને ખોટું લાગે મારા બાપ હા અને આ હેરણ નદીના કાંઠે કદાચ મારી નાચના પહોળા કદાચ હાલા ગંજીનો મળતું બની ગયા હોય અને મને શાળને મને ટપોરો મારે બાપ લગીના સમય જો હાલા ગંજીનું મળતું હું શાળ બેઠો ન કરું તો મને વજરી મારી મને હેરણ નદીના કાંઠે બેઠી મને શાળને મને સગતમાં બોલશે નહીં મારા બાપ આ મારી શાળની બોલી છે મારી શાળનો કરાર છે અને બીજો કરાર પ્રભાસ પાટણ મારા વિહામાં પાટણની બજારની મારી એક દિના સમય મારા બાપ હું જગ્યાએ વાત કરું છું મામા કે ગામની મારી એક લખો હોય 2 લખા હોય પણ પાટણની જગ્યાની મારી એક આજે મારા બાપ લખા બેઠા છે મારા બાપ એમ નામ નહીં હો એમ નામ નહીં કેમ કે પાટણની બજારની મારી એક દિના સમય મારી કાળીબેનના પહોળા મળશે તેથી દુઃખ હતા બીજું કોઈ નહીં મારા બાપ પૂંજાની વસ્તી મારા બાપ ગગુ મારા બાપ કસન મારા બાપ ગગુની વસ્તી મારા બાપ કસનની વસ્તી સર્વે મારી નાય દુઃખના બાજા વેળાના બાજા દુઃખના બાજા વેળાના બાજા દુઃખથી ભરેલા માથે વહની વેળા હોય ને
જે પાટણની બધાની માતા ઉભા ઉભા મારા બાપ જગતની માતા મારા બાપ બાર ખાને કીધું મારા બાપ તો જગત માયા મેલશે જગત વગર જીવી લેવું કદાચ મારી દેવી જવાબ ન આપે ને અમને એનો ઓળખતો નથી પણ પાટણની બધાની માતા મારા બાપ બાર રખાતો છે તું જગતની માતા અબોલા કરિશ્મા હો તું અબોલા ન કરતો મારી નાચતી હામણા તું ન કરતો મારા બાપ ઉંદરની વચ્ચે મારા બાપ ગગુની વચ્ચે મારા બાપ કસતી વચ્ચે હામણા તું ન કરતો પાટણની બજારની માતા મારા બાપ બાર રખા માસે હાથની પાઘડી હાથમાં લાકડી અને ખોઈમાં ભાતું લઈ મારા બાપ ઉંદરની વચ્ચે મારા બાપ ગગુની વચ્ચે મારા બાપ કસની વચ્ચે પાસે આપે આવ્યું ભલે ખવા મળી ના મને રખાને ઓળખે મને બાર રખાને મને ઓળખે મને પાટણની જગ્યામાં અને બેટા જગતની માતા મારા થાનથી આવી અને મને બાર રખાને મને ટપોરો મારે અને બાપ જગતની માતા એક દિના સમય મારી નાચના દુઃખની માતા મેં બાર રખાએ ભાગ લીધો છે કોઈ ના નો કેતા કોઈ ના નો કેતા મેં બાર રખાએ ભાગ લીધો છે કદાચ તમારી દેવી તમારા દુઃખની માતા ભાગ ન લે પણ હું બાર રખવા બેઠો બેઠો ભાગ લઉં છું ફૂકત મારી નાચના દુઃખની માતા બેઠો બેઠો હું ભાગ લઉં છું અને મારી નાચ માથા કદાચ હવે દુઃખ પડે અંતેથી મને ટપોરો મારે કદાચ આ દુઃખનો ભાગ્યો તો મટી જાવ ને એ થતો વનનું લાકડું બની અને પાટણની બજારની માતા હું બાર રખા એક દિન આ સમય હળગી જાવ મારી નાચ શું મને ટપોરા વનનું લાકડું બની હું પાટણની બજારની માતા હું પાટણનો બાર રખું હું હળગી જાવ મારી નાચ કાઢું મને બાર રખાને મારી નાચ તો ઓળખે પણ એક દિન આ સમય મેં રાખ્યા ના લેજો હા મામા જગતમાં ધર્મ રાખે ના રેવાય ધર્મ કેવી કરાય આપણે કદાચ એમ કેવી ને આ ખોટા ખોટા વખાણ કરવાની વાત નથી આજ મારું કલાડિયા કોલ સામું બેઠું છું અને જ્યાં મારા બાપ બાર રખાય રાખ્યા ન્યા જશે જે મારા બાપ બાર રખાય કીધું એમ કીધું છે જે કળની દેવીએ કીધું ને એમ કીધું છે અત્યારના સમયની મારી પાસે જઈને જુઓ કદાચ લાખો રૂપિયાની દેવીને ભરી ભરી જાતર આપે ને તો વસ્તી ધર્મ કે કરતી નથી દેવી ખાલી એટલું કે મારી કીધી કરો કોઈ ન કરે દેવી હું કે છે મારી વસ્તી મારી કીધી કરો જગતમાં રાજા બનાવી ફેરવું હે પણ અત્યારે આપણી સામુ જે કરાડિયા કોલ મારા બાપ પૂંજાની વસ્તી મારા બાપ ગુગુની વસ્તી મારા બાપ કસરની વસ્તી બેઠી છે સોમનાથ મહાદેવનું મંદિર 100 વાર ભાંગ્યું મારી ના 7મી વાર બંધાણું સાતમી વાર મંદિર બંધાણું અને અત્યારે હાલમાં મારા બાર રખાની અમર બોલી છે એટલે રખાઈ રાખ્યા ના જો મારી રખાની કીધી કરો તમારી દેવીની કીધી કરો અને મારા બાપ જગતની માતા એક દિના સમય સોમનાથ મહાદેવનું મંદિર જોયું ને એક દિના સમય મારી પૂજાની વસ્તી જાય ને ત્યારે મારા સોમનાથ મહાદેવનું મંદિરના તાળા ખુલે હો ચાર સમય ન ખુલે આ મારું બાર ખનો ભૈરવ સંસેમની નાચ ભૈરવ સંસેમની નાચ ભૈરવ સંસેમની નાચ મારી બાર ખાલી કીધી કરો અને જગતની માતા એક દિના સમય તો રાજા બનાવી ન ફેરવું તો મારા બાર ખાને જગતમાં ખાધું ખોટું થાય મારા બાર આ બોલી આ કરાર અને તેની એક ખબર બોલી પાડી
કે મારી જગ્યાની મતમાં રહી મારી હામાં વિશ્વાસ રાખજો અને આ વિશ્વ આ વસ્તુ બેઠી છે મારા બાબા એટલે એક વિશ્વ દેવીના નામનો મારા બાપ હુંદાની દેવી મારા બાપ થકસના થળાની દેવી મારા બાપ જીવના ગામડાની દેવીના નામનો વિશ્વ અને બીજો વિશ્વાસ મારા બાપ જીવના ગામડાની દેવીના નામનો પણ મારા બાપ એ દેવીએ કીધું મારી વસ્તી મારી હામો વિશ્વાસ રાખો આ બોલતો પાવો રહેતો નહીં બોલો પણ આજ મારી શાળના સરળની ભ્રંશના બધા ભેગા સાથે પણ સૌ પ્રથમ દેવી દાદાનો જયજયકાર કરવી અને પછી આપણે પ્રોગ્રામ આગળ મારા બાપા હંધાય બે હાથ કરી માં શાળની દેવી દાદાનો જયજયકાર કરવી મારા બાપ અરે બધા બે હાથ કરી નાખો બની ના બોલે શાળ ભાઈ મનાના બોલે પાટણના બાળ રખાના બોલે પાવાની દેવીના નામ બોલે માવાનવતીના નામ બોલે હનુમાન બાબાના નામ હનુમાન બાબાના નામ બોલે દાદા ઠાકુરના નામ બોલે દાદા ઠાકુરના નામ બોલે શિવા બાપાના નામ બોલે દામા બાપાના નામ બોલે પૂજા બાપાના નામ બાપાના નામ બોલે ગગુ બાપાના નામ બોલે કૃષ્ણ બાપાના નામ બોલે કૃષ્ણ બાપાના નામ બોલે મલિનાથની જીવની
એટલે સૌ પ્રથમ એક બે કરી મારા છોકરી દાદાની અને દેવી દાદાની આરતી દેવી મારા બાપ અને પછી આપણે માના દર્શન કરશું પણ સૌ પ્રથમ બે કરીને માની આરતી એટલે બધાએ બે હાથને તાળી પાડી સાતસો કરી માની આરતી વધારી દીધી મારા બાપ છે કે દેવી તમારા દેવ રે એમાં ભબકે ગુગળિયા પણ નાર ને નારી તમને નમનું કરે નમે મોટા મોટા હા હા 151 રૂપિયા દઈ અને લખા બાબાની આરતી કરવા મારા બાપ હા બીજા 151 રૂપિયા લઈ અને 50 રાજગઢી તરફથી માં શાલભાઈની આરતી મારા બાપ જોતા તમે જમીન પર વધારી દો બાપ કે જગદંબા મારી તમે એમાં અમે જપીએ તમારું અખાંડમાં તમારા દીવા બળે માથું પર ગદયા પોયા અખા દીવામાં જોગને તમારા માથું પર ગાદના પૂયા એટલે સૌ પ્રથમ ખરી બે કરીને કેમ કે આપણી પાસે સમય નથી વધારે પણ બે કરીને આરતી બધા બે હાથની તાળી પાડી અને મારા ચાર સામો ભાવ રાખી બધા આરતી વધારી દીધો મારા બાપ કે દીવડા ધગમગ ધગમગતા કે દીવડા ધગમગ ધગમગતા કે આરતી સારત યુમાની આરતી યુમાની દીવડા ધગમગ ધગમગ ધગમગતા
ભજવી મારી જે પાટણની જગ્યાની મેં મારા બાળ ખાલી છે બોલાવશે અને મા ભરતી વાળી માં સાધની છે બોલાવશે મારા બાપા જોતા તારી તમને બતાવી છે મારા બાપા બાળ ખાલી અને માં ખોડિયાર મારી અને મારા બાપ મારી માં સાધની જઈ બોલાવ મારા બાપ જોતા રહી તમને બતાવી દે બાપ હા મને તાળી પડો અને જે મારા ભાઈનો ભાવ છે મારા બાપ કે આરતી મારા બાપ ખાલી સાલ જીવડા જગમગ
માં સ્વામી અને મારા બાપ બાર લખનની આરતી કરવા મારા બાપ તો તકલીફમાં વધાઈ જાવ. ₹200 દઈ મારા બાપ લખા મારા બાપ બાર લખનમાં શાની આરતી કરવા મારા બાપ એને પણ જોતા થઈ વધાઈ જાવ બાપ. મને ખબર છે મારા બાપ ₹200 દઈ મારા બાપ શિવાની દેવી મારી માં પાવાની દેવી માં મોમાઈ આ પાસે દેવીની જય બધા મારા બાપ 14 તારીખ તમને બતાવી દે મારા બાપ. હા એ જય ઘડી જય ભાઈ મારા બાપ. અમારે દાદી કામથી પોતાનું બધું વધારે આપવું મારા બાપ જીવન બાપાની વસ્તી માં ઉજળના ધપની જેવી શાદી ₹200 દઈને જય ભલા બાપ એને પણ જોતા તારી વધારી દે બાપ. મારું વધારે આપવું ₹100 દઈને મોમાઈ માની જય ભલા મારા બાપ એને પણ જોતા તારી વધારી દે બાપ. દેવી હમો ભાવ હોય ભાઈ બધા બધા ભાઈ બધા કેમ કે 5000 ને ₹100 દઈ અને માં પાવાની દેવી માં હકત ખોડિયાર માં વાનવટી માં મમાઈ આ પાસે દેવીની જય બોલાવે છે મારા બાપ બાર રખાની જય બોલાવે છે મારી હુજુરના ઝાપાની દેવી મારી માં શાહની જય બોલાવે છે અમારા ગગુ બાપાની વસ્તુ મારા બાપ જોતા તારી તમે બધા મારા બાપા અને એનો ભાવ છે અને આરતી ઉતારું માન આરતી ઉતારું ₹101 દઈ અને મારા આદુતાના રખા બાપાની આરતી કરું મારા બાપ એને પણ જોતા તમે વિદાય જો બાપ.
200 રૂપિયા દઈ અમારા આકાશભાઈ ગગુ બાપાની આરતી કરવા અમારા બાપાને 200 બાબા અજય અમારા રોહિતભાઈ 500 રૂપિયા દઈ અને મારી વજનના દાપાની દેવીમાં સાતમી આરતી કરવા અમારા બાપાને 75 કરજો બીજા 200 રૂપિયા દઈને આપણે ભાઈ એ પણ માં સાત ભાઈની આરતી કરવા અમારા બાપ હા અમારે હાથલિયા કોલ મારા બાપ 100 રૂપિયા દઈ માં ગેરડી મેળીમાં બાબાની દેવીની આરતી કરવા અમારા બાપાને 75 કરજો બાપ અલે આરતી જોગણી માની કાલ દીવડાય જગમગ જગમગતા આરતી જોગણી માની કાલ દીવડાય જગમગ જગમગતા અને રમેશભાઈ છે બોલાવો મારા બાપ કોઈ છે રમેશભાઈ ના નામ મારું કાવી છે 500 રૂપિયા દઈ અને મારા બાપ રતનસિંહની દેવીની પાવાની દેવીની માં કાલીવાડની ખોડિયાની જય બોલાવો મારા બાપ એને પણ જોતા કરી બાપ પાંચસો પાંચસો 1001 રૂપિયા દઈ અમારે રમેશભાઈ મારા બાપ બાર રખા અને મારી હુજુરના સાપરની જેવી શાદની થઈ બોલા મારા બાપ જોતા તને પણ બતાવી દે બાબા
અમારે કલાયા કુલનો જે હાવસ કહેવાય મારા બાપ અમારે જીવા બાપા હા પણ આજ મારું કલાયા કુલ મારા બાપ જીવાની હાથે ગાતા છે દાદા હોના નુડા તુને રૂપાની દાદા હોના નુડા Jiwa Bapa Mandale Namba Namo Jiva Jagmag Jagmag Jai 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 Jiva Bapa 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 Jai Jai Jiva Bapa બસો ને રૂપિયા થઈ અને તમારે કાના બાપાની દીકરીમાં ગોમમાં એની સહી બોલાવો મારા બાપા બોલે ગોમવાલા કે આરતી મામાની દીવી નિભાતી વડા મારા બાળ ખાલી જે બોલાવે છે હા મારો હાથ મારા બાપ જમલ બાપાની જે બોલાવે મારા બાપ એને પણ સ્વતંત્ર કરી દીધા કે જીવના Sobre manana,